સુપ્રભાત વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ. બરાબર, ગઈકાલે આપણે ચેપ્ટર નંબર આપણું 2 છે તે આપણે કમ્પ્લીટ કર્યું હતું. હવે આજે આપણે નવું ચેપ્ટર નંબર સ્ટાર્ટિંગ કરીએ છીએ, જે તે ચેપ્ટર નંબર 15. બરાબર છે, સંભાવના. તો સંભાવના એટલે શું થઈ જાય? કોઈ પણ વસ્તુ થવાની પોસિબિલિટીઝ. બરાબર, જેમ કે 3જી અને 4થી જૂનના, ચાલો 3જી 4થી તો પતી ગઈ, એટલે 5 અને 6 જૂનના દિવસે શું થશે? વાવાઝોડું આવશે. એટલે જેમાં પણ આપણે ભવિષ્યવાણી કરીએ છીએ આ આવશે, તો એ બધું મારી વસ્તુ શું થઈ ગઈ? એક પ્રકારની સંભાવના થઈ ગઈ. બરાબર છે, કે કોઈ વસ્તુની આપણે શું કરીએ છીએ? પૂર્વાનુમાન, આગાહી કરીએ છીએ, તો એને શું કહેવામાં આવે? સંભાવના કહેવામાં આવે. હવે સંભાવનાની સાથે છે ને 2 વ્યાખ્યાયિત પદો સંકળાયેલા છે. એમાંથી પહેલું આવશે પ્રયોગ, બીજું આવશે ઘટના. તો પ્રયોગ કોને કહેવામાં આવે અને ઘટના કોને કહેવામાં આવે એના વિશે આપણે માહિતી મેળવીએ. બરાબર છે, તો પ્રયોગ એટલે શું? કે ભાઈ હું એક વખત પાસાને, જે પેલો લૂડોનો પાસા આવે ને, સાપસીડીનો પાસા, એને શું કરું છું? એક વખત હું પાસાને ફેંકું છું, સિક્કાને એક વખત ઉછાળું છું. બરાબર છે, તાળી પાડું છું. તો આ બધી જે વસ્તુ છે તે મારા માટે શું થઈ ગયા? પ્રયોગ થઈ ગયા. જેમ તમે વિજ્ઞાનની પ્રયોગશાળામાં કરો છો ને, ઓક્સિજન વાયુ બનાવો, હાઇડ્રોજન વાયુ બનાવો, તેમ એવી રીતે ગણિતની અંદર પ્રયોગ કયા થશે? તો ભાઈ પાસો ફેંકવો, સિક્કો ઉછાળવો, પત્તાની ચીપને શું કરવી? આપણે કાટ મારીએ ને તે. બરાબર છે, તો આ બધા શું થઈ ગયા? પ્રયોગ થઈ ગયા. તો ભાઈ ઘટના કોને કહેવાય? તો ઘટના શું છે? ચલો ભાઈ, મેં એક વખત પાસો ફેંક્યો, એમાં અયુગ્મ સંખ્યા આવે, તો આજે અયુગ્મ સંખ્યા જે આવવાની વાત થઈ ને, એ શું થઈ ગઈ? એની ઘટના થઈ ગઈ. આમ એક જ પ્રયોગ માટે અસંખ્ય ઘટના શું છે? શક્ય છે. એટલા માટે સંભાવનાના પ્રકરણની અંદર એક જ ક્વેશ્ચનમાંથી અસંખ્ય દાખલા તમને પૂછી શકવામાં આવે છે. બરાબર છે, તો સમજ પડી પ્રયોગ અને ઘટના વચ્ચેનો જે સંબંધ છે તે. પ્રયોગ એટલે સપોઝ મેં એક પાસો ઉછાળ્યો, મારા માટે શું થઈ ગયો? પ્રયોગ થઈ ગયો. પણ પાસાની ઉપર યુગ્મ સંખ્યા આવે, એ મારા માટે શું થઈ ગઈ? ઘટના થઈ ગઈ. બરાબર છે, તો આ તો તમારો ડિફરન્સ પ્રયોગ અને ઘટના વચ્ચે. બરાબર, હવે આપણે સમજવાનું છે ઘટનાના પ્રકારો વિશે. બરાબર છે, તો ચાલો સૌથી પહેલો પ્રકાર કયો છે? જેમ એક આપણે જોતા જવાનું છે ને, એક પ્રકાર સમજતા જવાનું છે. સૌથી પહેલું છે ચોક્કસ ઘટના. તો ચોક્કસ ઘટના કોને કહેવામાં આવે? તો ભાઈ જે ઘટનાની સંભાવના શું આવે? 1 આવે. બરાબર, જેમ કે તે સનાતન સત્ય જ છે. બરાબર છે, તો એવી જે પણ ઘટના છે એને શું કહેવામાં આવે છે? ચોક્કસ ઘટના તરીકે ઓળખવામાં આવે છે. જેમ કે કેટલાક એક્ઝામ્પલ આપું તમને, તો ભાઈ સૂર્ય પૂર્વ દિશામાં ઉગે છે, સૂર્ય પશ્ચિમ દિશામાં આથમે છે, પાણી 100 ડિગ્રી સેલ્સિયસ તાપમાને ઉકળે છે. બરાબર છે, પાણીનું બરફ બનવાની શરૂઆત 4 ડિગ્રી સેલ્સિયસ થી સ્ટાર્ટ થાય છે. તો આ જે બધા સનાતન સત્ય છે, બરાબર છે, એ બધી જ ઘટનાની સંભાવના કેટલી મળે છે? મને 1 મળે છે. તો આવી જેટલી પણ ઘટનાઓ હશે એને શું કહેવામાં આવશે? ચોક્કસ ઘટના તરીકે ઓળખવામાં આવશે. બરાબર છે. બીજી વસ્તુ, બીજી પ્રકાર છે એના માટે અશક્ય ઘટના. હવે નામ પરથી તમને ખબર પડી જાય છે. અશક્ય એટલે શું થઈ જશે? કે ભાઈ ઘટનાની સંભાવના શું થઈ જશે? 0. બરાબર છે, તો ઘટનાની સંભાવના 0 આવશે. જેમ કે એના માટે એક એક્ઝામ્પલ લઈ લઈએ, તો ભાઈ એકદમ ખોટું જ, પેલું કહે ને એકદમ ખોટું બોલવાનું હોય તે. તો સૂર્ય પૂર્વ દિશામાં આથમે છે, તો આ વિધાન કેવું છે? ખોટું છે. બરાબર, આપણે જે જગ્યા પર રહીએ છીએ એ જગ્યા પર સૂર્ય શું છે? પૂર્વ દિશામાં ઉગે છે ને પશ્ચિમમાં આથમે છે. પૃથ્વીની વિરુદ્ધ દિશામાં એનું ઊંધું થાય છે. બરાબર છે, કે ભાઈ સૂર્ય શું થાય છે? પશ્ચિમમાં ઉગે છે ને પૂર્વમાં આથમે છે. પણ જ્યારે આપણે જે જગ્યા પર રહીએ છીએ તે જગ્યાને અનુસરીને સનાતન સત્ય શું છે? તો ભાઈ સૂર્ય પૂર્વ દિશામાં ઉગે છે ને ક્વેશ્ચન શું છે? કે ભાઈ સૂર્ય પશ્ચિમ દિશામાં ઉગે છે. તો આ જે વાક્ય છે તે કેવું છે? એકદમ રોંગ છે. તો એટલા માટે એને શું, એની સંભાવના શું થઈ જશે? 0 થઈ જશે. તો આવી જે ઘટના હોય તેને શું કહેવામાં આવે? અશક્ય ઘટના તરીકે ઓળખવામાં આવે છે, જેની સંભાવના કેટલી હોય છે? 0 હોય છે. ઓકે, એના પછીની મહત્વની ઘટના છે ઘટના નંબર 3, જેને કહેવામાં આવે છે પ્રાથમિક ઘટના. બરાબર, તો પ્રાથમિક ઘટના કોને કહેવામાં આવે છે? તો એની અંદર જેટલી પણ ઘટનાની સંભાવના હશે બધાનો સરવાળો કેટલો થઈ જશે? 1 થઈ જશે. બરાબર, હવે કેવી રીતે હું તમને સમજાવું. સપોઝ હું પાસો ઉછળું છું, તો એના માટે કેટલા આવે છે પરિણામો? ટોટલ 6 પરિણામો આવશે. બરાબર છે, ચાલો તો હવે હું એમ કહું કે ભાઈ 1 આવે એની સંભાવના મારે શોધવાની છે. તો 1 કેટલી વખત આવે છે? 1 વખત. એની સંભાવના શું થઈ જશે? 1/6. 2 કેટલી વખત આવે છે? 1 વખત. એની સંભાવના કેટલી થઈ જશે? 1/6. 3 કેટલી વખત આવે છે? 1 વખત. એની સંભાવના 1/6. 4 પણ 1/6, 5 ની પણ 1/6 અને 6 ની પણ 1/6. બધાનો સરવાળો કરીએ એટલે 6/6 તો થઈ ગયું 1.
તો આ તમને 11 સાયન્સ ની અંદર સૂત્ર આવતું છે, બરાબર. આનો યુઝ કરીને તમારે ટેબલ બનાવીને આખા સમ સોલ્વ કરવાના છે 11 સાયન્સ ની અંદર, બરાબર. હમણાં તમારે એટલું યાદ રાખવાનું છે કે ભાઈ પ્રાથમિક ઘટનાનો સંભાવનાનો સરવાળો કેટલો થાય છે? 1 થાય છે, બરાબર. આ તમને MCQs ની અંદર પણ શું કરવામાં આવે છે? પૂછવામાં આવે છે. તો પ્રાથમિક ઘટના વિશે તમને આઈડિયા આવી ગયો કે ભાઈ એમાં બધી જ ઘટનાનો સંભાવનાનો સરવાળો કેટલો થઈ જશે? 1 થઈ જશે, બરાબર છે. ચાલો નેક્સ્ટ છે પૂરક ઘટના. તો પૂરક ઘટના તરીકે શું? તો પૂરક ઘટના એટલે શું? જો હવે એક બોક્સ છે, બોક્સની અંદર 5 લાલ દડા છે, બરાબર છે. તો હું એમ કહું કે હું એ બોક્સમાંથી યાદચ્છિક રીતે એક દડો પસંદ કરું તો તે લાલ રંગનો હોય. તો એ કઈ ઘટના થઈ ગઈ? પ્રાથમિક ઘટના થઈ ગઈ, બરાબર છે. તો એ જે ઘટના છે તે કેવી ઘટના થઈ ગઈ? પ્રાથમિક ઘટના થઈ ગઈ, બરાબર છે. પણ હું એમ કહું કે ભાઈ બોક્સમાંથી યાદચ્છિક રીતે એક દડો પસંદ કરતા તે લાલ રંગનો ન હોય, એટલે પહેલી જે ઘટના હતી એની કેવી ઘટના થઈ ગઈ? આખી વિરોધી ઘટના થઈ ગઈ. તો આ જે વિરોધી ઘટના છે તેને શું કહેવામાં આવે છે? પૂરક ઘટના તરીકે ઓળખવામાં આવે છે, બરાબર છે. ચાલો તો હવે સંભાવનાને સંજ્ઞા કઈ છે? તો ભાઈ સંભાવનાની સંજ્ઞા આવી રીતની છે P કૌંસમાં A. હવે આને વંચાશે શું? P of A. અને ગુજરાતીમાં બોલવું હોય તો શું વંચાય? ઘટના A ની સંભાવના. આવી રીતે અશક્ય ઘટના હોઈ શકે છે P of B, P of C, P of D, બરાબર. જેટલા ક્વેશ્ચન હશે એટલી ઘટના આપણે સિલેક્શન કરીશું, બરાબર છે. તો પૂરક ઘટનાને શું કહેવામાં આવે છે? તમે બે રીતે લખી શકો છો. એક તો એની પર બાર બતાવી શકો અને એક તો એની પર ડોટ બતાવી શકો અથવા એની પર ડેશ બતાવી શકો, બરાબર છે. આ ત્રણ રીતે તમે એને લખી શકો છો. આને વંચાઈશું P of A bar, P of A dot, P of A dash, બરાબર છે. ત્રણે ત્રણનો મીનિંગ એક જ થશે. શું થશે? પૂરક ઘટના. અને પૂરક ઘટનાના સંભાવનાનો સરવાળો કેટલો થાય છે? 1 થાય છે, બરાબર છે. તો આ વસ્તુ પણ તમારે ધ્યાન રાખવાની છે. આ સૂત્રનો યુઝ આપણે દાખલાની અંદર કરશું જે તમને 2 માર્ક્સની અંદર પૂછવામાં આવશે, બરાબર છે. તો આ જે તમારા માટે ઘટનાની બેઝિક માહિતી છે આપણે લેવાની હોય તે, બરાબર છે. હવે પછી હું તમને શું સમજાવીશ? તો ભાઈ કેટલાક પરિણામો વિશે હું તમને સમજાવીશ, બરાબર, જે જરૂરી છે સમ સ્ટાર્ટ કરતા પહેલા, બરાબર છે. તો ચાલો આટલી વસ્તુ ખબર પડી ગઈ. બીજી એક વસ્તુ ધ્યાન રાખવાની છે કે ભાઈ કોઈ પણ ઘટનાની સંભાવના 0 હોઈ શકે, 1 હોઈ શકે અને બંનેની વચ્ચે હોઈ શકે. તેને લખાય કેવી રીતે? 0 less than or equals to P of A less than or equals to 1, બરાબર. હવે મેં તમને જેટલું પણ સમજાવ્યું છે બધી જ વસ્તુ તમને એક એક માર્ક્સ અંદર પૂછવામાં આવી શકે છે, બરાબર છે. તો એ વસ્તુ તમારે ખાસ ધ્યાન રાખવી પડશે, બરાબર. તો આ તો ચેપ્ટરનો તમારો ઇન્ટ્રોડક્શન. હવે આગળ આપણે થોડાક જે પરિણામો છે એના વિશે ચર્ચા કરવાની છે ને કાલથી આપણે મહાવરો 15.1 જે સ્વાધ્યાય 15 છે તેની શરૂઆત કરશું, બરાબર છે. તો ચાલો જોઈ લઈએ. ચાલો તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે પાસા વિશે માહિતી મેળવવાની છે, બરાબર. જે તમારો સાપસીડીનો પાસો આવશે ને તો એના વિશે શું કરવાનું છે? અહીંયા આપણે માહિતી મેળવવાની છે, બરાબર. તો જો તમે પાસાને ઉછાળો, બરાબર, તો એના માટે એક સૂત્ર છે કુલ પરિણામ માટે, બરાબર. તો કુલ પરિણામ કયા કયા છે? તો કુલ પરિણામ માટેની સંભાવનાનું એક સૂત્ર છે જેને કહેવામાં આવે છે 6 ની n ઘાત. હવે આ કોના માટે છે? માત્ર પાસા માટે છે. હવે આ સૂત્ર કેવી રીતે આવ્યું એ પણ હું તમને સમજાવી દઉં. પાસો આવે, પાસો એની કેટલી સપાટી હોય? 6 સપાટી, બરાબર છે. એટલા માટે સૂત્ર શું છે? 6 ની n ઘાત. જ્યાં n શું છે? તો ભાઈ આપણે પાસાને કેટલી વખત ઉછાળીએ છીએ તેની સંખ્યા, બરાબર. ફરીથી કહું છું સૂત્ર કેવી રીતે આવ્યું? તો ભાઈ પાસાની સપાટી કેટલી હોય? 6 સપાટી હોય, બરાબર. તો સૂત્ર શું થઈ જશે? 6 ની n ઘાત. હવે n એટલે શું થઈ જશે? કે ભાઈ પાસાને આપણે કેટલી વખત ઉછાળીએ છીએ તેની સંખ્યા. તો ચાલો પહેલું જોઈ લઉં છું. તો ભાઈ પાસાને જો હું એક વખત ઉછાળીશ તો મારે કુલ પરિણામની સંખ્યા શું થઈ જશે? 6 ની n ઘાત, 6 ની 1 ઘાત બરાબર 6. તો કેવી રીતે આવી શકે છે? તો ભાઈ 1 2 3 4 5 6. કદાચ 1 આવી શકે, કદાચ 2 આવી શકે, કદાચ 3 4 5 6, બરાબર. તમે લોકો રમતા જશો. હમણાં તો લોકડાઉનનો ટાઈમ છે એટલે લૂડો સવારથી સાંજ સુધી ચાલતું હશે. તેમાં તમે પહેલું ક્લિક કરશો તો તમે જોશો તો ભાઈ 1 થી 6 માંથી કોઈ પણ એક નંબર આવી શકે છે. પણ કુલ પરિણામની સંખ્યા કેટલી થઈ જશે? 6 થઈ જશે, બરાબર છે. ચાલો નેક્સ્ટ છે પાસાને 2 વખત ઉછાળવામાં આવે તો કુલ પરિણામ. હવે આ ખૂબ IMP છે. આના પરથી ઘણા બધા ક્વેશ્ચન બને છે, બરાબર. તો શું થઈ જશે? 6 ની 1 ઘાત એટલે 6 ની 2 ઘાત. એ 6 ની 2 ઘાત એટલે કેટલા થઈ જશે? 36 થઈ જશે, બરાબર. 36 પરિણામો કયા કયા છે તો તમે જોઈ શકો છો. સપોઝ પહેલા પર 1 આવે તો બીજા પર પણ 1 આવે. પહેલા પર 1 આવે, બીજા પાસા પર 2 આવે. તો લખાય કેવી રીતે? 1 1 1 2 1 3 1 4 1 5 1 6 2 1 2 2 2 3 2 4 2 5 2 6. એવી રીતે ક્યાં સુધી આવશે? 6 6 સુધી આવશે. તો તમે કાઉન્ટ કરશો તો ટોટલ કેટલા થઈ જશે? 36 પરિણામો થઈ જશે, બરાબર. હવે બીજું એક છે જો પાસાને 3 વખત ઉછાળવામાં આવે તો કુલ પરિણામોની સંખ્યા કેટલી થઈ જાય?
6 ની n ઘાત બરાબર 6 ની 3 ઘાત એટલે કેટલું થઈ જશે 216. તો હવે આ તમને બાય ચાન્સ MCQ માં પૂછાઈ શકે કે જો પાસાને 3 વખત ઉછાળવામાં આવે તો તેના કુલ પરિણામોની સંખ્યા ખાલી જગ્યા થાય. તો આ તમારે ખાલી ધ્યાન રાખવાનું છે. અને બાકી આ બંને તો આપણે શેના માટે કામ લાગશે? સમ કરવા માટે કામ લાગશે. બરાબર છે? તો તમને આઈડિયા આવ્યો આ કેટલા માટે હું તમને સમજાવું છું, કારણ કે આ બધા જ ટાઈપના સમ્સ આપણી ટેક્સ્ટબુક ની અંદર આપેલા છે. તો સમ સોલ્વ કરતા પહેલા તમારે બધી પ્રકારની માહિતી મેળવવી ખૂબ જ જરૂરી છે. તો આ થઈ ગયું પાસા વિશે. હવે હું તમને કોના વિશે સમજાવીશ? સિક્કા વિશે સમજાવીશ. જો તમે કોઈન ઉછાળો, સિક્કો ઉછાળો તો એમાં કયા કયા પ્રકારના પરિણામો શક્ય છે. બરાબર છે? તો તમને પાસા વિશે માહિતી મળી ગઈ. હવે આપણે સિક્કા વિશે માહિતી મેળવશું. ઓકે વિદ્યાર્થી મિત્રો? તો હવે આપણે માહિતી મેળવવાની છે સિક્કા વિશે. બરાબર છે? તો જો હું સિક્કાને ઉછાળું તો સિક્કાની કેટલી બાજુ હોય છે? 2 બાજુઓ હોય છે. તો જો સિક્કાને ઉછાળતા કુલ પરિણામોની સંખ્યા કેટલી આવી જાય છે? 2 ની n ઘાત આવી જાય છે. બરાબર છે? 2 ની n ઘાત એટલે કેમ 2 ની n ઘાત? કારણ કે એની કેટલી બાજુઓ આવે? 2 જ સપાટી આવે, એટલા માટે સૂત્ર શું થઈ જશે? 2 ની n ઘાત. હવે માં પહેલું છે, જો હું સિક્કાને એક વખત ઉછાળું તો શું થઈ જશે? કુલ પરિણામોની સંખ્યા 2 ની n ઘાત 2 ની n ઘાત બરાબર 2. તો એના પરિણામો કેવી રીતે લખાશે? h અને t. હવે h એટલે શું થઈ જશે? હેડ. છાપાને ઇંગ્લિશમાં શું કહેવામાં આવે? હેડ કહેવામાં આવે. અને કાંટાને ઇંગ્લિશમાં શું કહેવામાં આવે? ટેલ કહેવામાં આવે. તો એના માટે બંનેના પહેલા વર્ડ લઈ લીધેલા છે h અને t, કેપિટલ લખવાના. બરાબર? તો આ બે પરિણામો શક્ય છે. જો હું સિક્કાને કેટલી વખત ઉછાળું? 2 વખત ઉછાળું તો એમાં કુલ પરિણામોની સંખ્યા કેટલી થઈ જાય? 2 ની n ઘાત બરાબર 2 ની 2 ઘાત બરાબર 4. એટલા માટે એના પરિણામો કેવી રીતે લખાશે? જો પહેલા પર હેડ આવે તો બીજા પર પણ હેડ આવે, પહેલા પર હેડ આવે તો બીજા પર ટેલ આવે, પહેલા પર ટેલ આવે તો બીજા પર હેડ આવે, અને બંને પર ટેલ આવે. તો લખાશે કેવી રીતે? hh, ht, th, tt. બરાબર છે? આ તમારે ધ્યાન રાખવાનું છે. ચલો એના પછી જો સિક્કાને 3 વખત ઉછાળવામાં આવે તો કુલ પરિણામોની સંખ્યા 2 ની 3 ઘાત એટલે 8 થઈ જશે. હવે આ લખવામાં ખાસ ધ્યાન રાખવાનું. સૌથી પહેલા શું લખી દેવાનું? 3 3 હેડ લખી દેવાનું. પછી છેલ્લા t, વચ્ચે t ને પહેલા t. બરાબર? પછી શું લખી દેવાનું? 3 3 t લખી દેવાનું. પછી છેલ્લા હેડ, વચ્ચે હેડ અને પહેલા હેડ. જો તમે આ રીતે યાદ રાખશો ને તો જ આ તમને પરિણામો યાદ રહેશે. બાકી તમને યાદ રહેવાનું નથી. બરાબર? એટલે વચ્ચેથી લખવાના નહીં. આ મેથડ તમારે ધ્યાન રાખવાની છે. પહેલા 3 3 s લખવાના, પછી છેલ્લા t લઈ લેવાનો, વચ્ચે t લઈ લેવાનો અને પહેલા t લઈ લેવાનો. પછી 3 3 t લખવાના, એમાં પછી છેલ્લા h લઈ લેવાનો, વચ્ચે s લઈ લેવાનો અને પહેલા h લઈ લેવાનો. તો આ બધું સમજાવવાનું કારણ તમને એટલું જ છે કે ભાઈ આ પ્રકારના બધા જ સમ્સ તમારી ટેક્સ્ટબુક ની અંદર આવશે તો ત્યારે મારે તમને વારે સમજાવવું નહીં પડે. એટલા માટે તમને બધા જેટલા પણ પરિણામો છે બધા પહેલે તો તમને સમજાવી દઉં છું. તો પાસા અને સિક્કા વિશે થઈ ગયું. હવે આપણે કાર્ડ વિશે માહિતી મેળવવાની છે. બરાબર છે? કે કાર્ડ કઈ રીતે આવે છે. બરાબર? તો એના વિશે આપણે માહિતી મેળવીએ. ઓકે? તો વિદ્યાર્થી મિત્રો હવે આપણે પત્તા વિશે સમજવાનું છે. તો કુલ પત્તાની સંખ્યા કેટલી આવે? 52. અહીંયા તમારે શું કરવાનું છે? જોકરને ઇન્ક્લુડ કરવાનો નથી. બરાબર? જોકરનું કંઈ કામ નથી. એટલે એના સિવાયના પત્તા તમારે કાઉન્ટ કરશો તો કેટલા આવશે? ટોટલ 52 પત્તા આવશે. એમાંથી આ શેપના 13 આવશે, આ શેપના 13 આવશે, આ શેપના 13 આવશે, આ શેપના 13 આવશે. ટોટલ 4 પ્રકારના શેપ હોય. આને કહેવામાં આવશે લાલીનું પત્તું, આને ચરકતનું પત્તું, આને કાળીનું પત્તું અને આને ફુલ્લીનું પત્તું. બરાબર? આ મારા વર્ડ છે. ટેક્સ્ટબુકમાં જે વર્ડ હશે ત્યારે આપણે તે રીતના વર્ડ યુઝ કરશું. બરાબર? અને હું તમને સમજાવી પણ દેવીશ તે વર્ડ. બરાબર છે? તો દરેકની અંદર કેટલા પત્તા આપવામાં આવે છે? 13 પત્તા તમને આપવામાં આવે છે. એમાંથી લાલ રંગના પત્તા આવે અને કાળા રંગના પત્તા આવે. તો આજે લાલી અને ચરકત છે તે લાલ રંગના પત્તા થઈ જાય. બરાબર? કારણ કે લાલ રંગના. ટોટલ કેટલા પત્તા થઈ જશે? 26 પત્તા થઈ જશે. સેમ એવી રીતે આ બંને જે પત્તા છે તે કયા રંગના આવે? કાળા રંગના આવે. તો એ ટોટલ કેટલા થઈ જશે? 26 પત્તા થઈ જશે. બરાબર છે? બીજી વસ્તુ તો ભાઈ કયા પત્તા આવે? તો ભાઈ ઇકો આવે, પછી 2 થી 10 નંબર સુધીના પત્તા આવે, અને બીજું આવે ગલ્લો, રાણી અને બાદશાહ. તો જે ગલ્લો, રાણી અને જે બાદશાહ છે તેને શું કહેવામાં આવે છે? ચિત્રવાળા પત્તા તરીકે ઓળખવામાં આવે છે. બરાબર? તો ચિત્રવાળા પત્તા ટોટલ કેટલા થઈ જશે? તો ભાઈ ગલ્લો 4 4 માં આવશે, રાણી પણ 4 4 માં આવશે, બાદશાહ પણ 4 4 માં આવશે. તો 4 તરી કેટલા થઈ ગયા? 12. એટલે ચિત્રવાળા પત્તા કેટલા થઈ જશે? 12 થઈ જશે. એમાંથી તમને એવું પૂછવામાં આવે કે ભાઈ લાલ રંગના ચિત્રવાળા પત્તા કેટલા છે? તો લાલ રંગના કેટલા થઈ જશે? અડધા અડધા વેચી દેવાના. ટોટલ 12 છે. તો લાલ રંગના કેટલા થઈ જશે? 6. અને કાળા રંગના કેટલા થઈ જશે? 6. બરાબર? તો આ વસ્તુ ધ્યાન રાખજો. બીજું છે એકા. ટોટલ કેટલા આપવામાં આવે છે? 4 આપવામાં આવે છે. અને બાકી ગણી શકાય તેવા પત્તા. તો ગણી શકાય તેવા એટલે કયા આવે? 2 3 4 5 6 7 8 9 10. એટલે ટોટલ કેટલા પત્તા થઈ જશે? 36 પત્તા થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો મેં તમને સ્ટાર્ટિંગ ની અંદર પ્રયોગ વિશે સમજાવ્યું, ઘટના વિશે સમજાવ્યું. ઘટના
ઘટનાના પ્રકારો વિશે સમજાવ્યું અને ટોટલ 3 પરિણામો વિશે તમારી સાથે ચર્ચા કરી. તો પાસા વિશે, સિક્કા વિશે અને પત્તા વિશે. બરાબર છે? તો આ દરેકે દરેક માહિતી તમારે ધ્યાન રાખવાની છે. અને આજનું હોમવર્ક તમારું એ જ રહેશે કે જે પણ તમારું બોર્ડ વર્ક છે એને તમે નોટબુક ની અંદર પ્રોપર પ્રેઝન્ટેશન સાથે વ્યવસ્થિત રીતે લખી નાખો. બરાબર? આજે આપણે કોઈ પણ મહાવરો તો ચલવો નથી, પણ તમારે હોમવર્ક ની અંદર એટલી વસ્તુ કરવાની રહેશે. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? કાલથી આપણે મહાવરો શું કરશું? 15 જે સ્વાધ્યાય 15 છે તે સ્ટાર્ટ કરશું. ઓકે વિદ્યાર્થી મિત્રો? તો આજના માટે આજનો લેક્ચર થશે. બરાબર? કોઈ પણ વસ્તુની સમજ પડી હોય તો મને પૂછવા આવી જજો. ઓકે, ચાલો, થેન્ક યુ. આજે આપણે સ્વાધ્યાય 15 સ્ટાર્ટ કરશું. ઓકે.